પ્રોટીન્સ એન્ડ મેક્રોમોલિક્યુલ્સ પરના આ ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં હું આપેલ વિશે સમજાવીશ. પ્રોટીન ડેટા બેંક 3 પ્રોટીન સ્ટ્રક્ચર લોડ કરતા, .pdb ડેટાબેઝથી pdb ફાઇલ્સ ડાઉનલોડ કરતા, પ્રોટીન્સના સેકન્ડરી સ્ટ્રક્ચર વિવિધ ફોર્મેટ્સમાં બતાવવા, હાઇડ્રોજન બોન્ડ્સ અને ડાઇસલ્ફાઇડ બોન્ડને હાઇલાઇટ કરતા. આ ટ્યુટોરીયલના અનુસરણ માટે તમે જેમોલ એપ્લિકેશન વિન્ડો બેસિક ઓપરેશન સાથે પરિચિત હોવા જોઈએ. જો નથી તો અમારી વેબસાઇટ પર ઉપલબ્ધ ટ્યુટોરીયલો નિહાળો. આ ટ્યુટોરીયલ રેકોર્ડ કરવા માટે હું વાપરી રહી છું ઉબુન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ આવૃત્તિ 1204, જેમોલ આવૃત્તિ 1222, જાવા આવૃત્તિ 7, મોઝિલા ફાયરફોક્સ બ્રાઉઝર 22.0, મોટા જૈવિક અણુઓ ના સ્ટ્રક્ચરના વિશ્લેષણ જેવા પ્રોટીન્સ અને મેક્રોમોલિક્યુલ્સ, ન્યુક્લિક એસિડ્સ, ડીએનએ અને આરએનએ, ક્રિસ્ટલ સ્ટ્રક્ચર અને પોલિમર્સ જેમોલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને કરી શકાય છે. મેં નવી જેમોલ વિન્ડો ખોલી છે. જૈવિક અણુઓના 3D સ્ટ્રક્ચરને ડેટાબેઝથી ડાયરેક્ટ ડાઉનલોડ કરીને જોઈ શકાય છે. આ કરવા માટે ફાઇલ મેનુ પર ક્લિક કરો. ગેટ પીડીબી મેળવવા માટે સ્ક્રોલ ડાઉન કરો. ઇનપુટ ડાયલોગ બોક્સ સ્ક્રીન પર દેખાય છે. ચોક્કસ પ્રોટીન માટે આપણે ઇનપુટ બોક્સમાં 4 અક્ષરના પીડીબી કોડ કરવા પડશે. આ કોડ પ્રોટીન ડેટા બેંક વેબસાઇટથી મેળવી શકીએ છીએ. આ પ્રોટીન ડેટા બેંકનું નવું વેબ પૃષ્ઠ છે. આ જૈવિક અણુ વિશે માહિતી ધરાવે છે, જેમ કે પ્રોટીન્સ અને ન્યુક્લિક એસિડ. ઉદાહરણ તરીકે, હવે પીડીબી વેબસાઇટથી પેનક્રિયાટિક એન્ઝાઇમ ઇન્સ્યુલિન માટે પીડીબી કોડ મેળવવાની કોશિશ કરે છે. સર્ચ બોક્સમાં પ્રોટીનનું નામ હ્યુમન ઇન્સ્યુલિન ટાઈપ કરો. કીબોર્ડ પર એન્ટર દબાવો. હવે પ્રદર્શિત વેબ પૃષ્ઠ પર નીચે સ્ક્રોલ કરો. પીડીબી કોડ્સના સાથે હ્યુમન ઇન્સ્યુલિન જાણીતા સ્ટ્રક્ચરની યાદી સ્ક્રીન પર દેખાય છે. ઉદાહરણ તરીકે 4EX1 કોડ સાથે હ્યુમન ઇન્સ્યુલિનને પસંદ કરો. પ્રોટીનના નામ પર ક્લિક કરો. સ્ટ્રક્ચરની બધી વિગતો સાથે વિન્ડો ખુલે છે. માહિતીઓ જેવી કે પ્રાઇમરી સાઇટેશન, મોલિક્યુલર ડિસ્ક્રિપ્શન, સ્ટ્રક્ચર વેલિડેશન આ પૃષ્ઠ પર ઉપલબ્ધ છે. આપણે પ્રોટીનના સ્ટ્રક્ચરને .pdb ફાઇલમાં સેવ કરીને તેને જેમોલ 3D મોડેલમાં જોઈ શકીએ છીએ. પૃષ્ઠના ટોચે જમણી બાજુમાં ડાઉનલોડ ફાઇલ્સ લિંક પર ક્લિક કરો. ડ્રોપ ડાઉન મેનુમાંથી pdb ફાઇલ GZ વિકલ્પ પસંદ કરો. સ્ક્રીન પર ડાયલોગ બોક્સ ખુલે છે. સેવ ફાઇલ વિકલ્પ પસંદ કરો. ઓક બટન પર ક્લિક કરો. ડાઉનલોડ્સ ફોલ્ડરમાં પ્રોટીન સ્ટ્રક્ચર 4ex1.pdb.gz તરીકે સંગ્રહિત થશે. તે જ રીતે તમને જોઈતી વિવિધ પ્રોટીન્સની .pdb ફાઈલો ડાઉનલોડ કરી તેને અલગ અલગ ફાઇલમાં સેવ કરી શકો છો. હવે ઇન્સ્યુલિનના 3D સ્ટ્રક્ચરને જોવા માટે ચાલો જેમોલ વિન્ડો પર જઈએ. જો તમે ઇન્ટરનેટ સાથે જોડાયેલા હોય તો તમે જેમોલ પેનલ પર સીધું પ્રોટીન સ્ટ્રક્ચર ડાઉનલોડ કરી શકો છો. ટેક્સ્ટ બોક્સમાં 4 અક્ષર પીડીબી કોડ 4EX1 ટાઈપ કરો અને ઓક બટન પર ક્લિક કરો. જો તમે ઇન્ટરનેટથી જોડાયેલા નથી તો ટૂલ બાર પર ઓપન અ ફાઇલ આઇકન પર ક્લિક કરો. પેનલ પર ડાયલોગ બોક્સ ખુલે છે. 4ex1.pdb.gz નું સ્થાન એટલે કે ડાઉનલોડ્સ ફોલ્ડર પર જાઓ. ડાઉનલોડ્સ ફોલ્ડર પસંદ કરો અને ઓપન બટન પર ક્લિક કરો. 4ex1.pdb.gz પસંદ કરો અને ઓપન બટન પર ક્લિક કરો.
ઇન્સ્યુલિનનું 3D સ્ટ્રક્ચર સ્ક્રીન પર ખુલે છે. પેનલ પર પ્રોટીનનું મૂળભૂત દેખાવ બોલ એન્ડ સ્ટિક છે. પેનલ પર પ્રોટીનના મોડેલ હાઇડ્રોજન પરમાણુ વગર દેખાડ્યું છે. હાઇડ્રોજન પરમાણુ સાથે મોડેલ દેખાડવા માટે મોડેલ કિટ મેનુ ખોલો. સ્ક્રોલ ડાઉન કરીને એડ હાઇડ્રોજન્સ વિકલ્પ પસંદ કરો. હવે પેનલના મોડેલ હાઇડ્રોજન પરમાણુ સાથે દેખાય છે. પ્રોટીન સ્ટ્રક્ચરને પણ પાણીના અણુ સાથે બતાડ્યું છે. પાણીના અણુને સંતાડવા માટે આપેલ પગલાં અનુસરો. પ્રથમ પોપ-અપ ને ખોલો અને સિલેક્ટ પર જાઓ. સબ મેનુમાંથી હેટેરો પસંદ કરો. ઓલ વોટર વિકલ્પ પસંદ કરો. ફરીથી પોપ-અપ મેનુને ખોલો. સ્ટાઇલ સ્કીમ પર જાઓ અને સીપીકે સ્પેસફિલ વિકલ્પ પસંદ કરો. આ બધા પાણીના અણુઓને સીપીકે સ્પેસફિલ ડિસ્પ્લેમાં રૂપાંતર કરશે. પોપ-અપ મેનુને ફરીથી ખોલો અને સ્ટાઇલ પર જાઓ. એટમ્સ માટે સ્ક્રોલ કરો અને ઓફ વિકલ્પ પસંદ કરો. હવે પેનલ પર આપણી પાસે પાણીના અણુ વગર ઇન્સ્યુલિન સ્ટ્રક્ચર છે. આગળ આપણે વિવિધ ફોર્મેટ્સના પ્રોટીનના સેકેન્ડરી સ્ટ્રક્ચર દેખાડવાનું શીખીશું. પોપ-અપ મેનુ ખોલો. સિલેક્ટ વિકલ્પ પસંદ કરો. પ્રોટીન માટે સ્ક્રોલ કરો અને ઓલ વિકલ્પ પસંદ કરો. પોપ-અપ મેનુ ફરીથી ખોલો અને સ્ટાઇલ માટે સ્ક્રોલ કરો અને સ્કીમ પર જાઓ. સબ મેનુ આપેલ વિકલ્પો સાથે ખુલે છે, જેમ કે સીપીકે, સ્પેસફિલ, બોલ એન્ડ સ્ટિક, સ્ટિક્સ, વાયરફ્રેમ, કાર્ટૂન, ટ્રેસ વગેરે. સબ મેનુમાંથી કાર્ટૂન વિકલ્પ પસંદ કરો. આ ડિસ્પ્લે પ્રોટીનના સ્ટ્રક્ચર જેમ કે હેલિસિસ, રેન્ડમ કોઇલ્સ, સ્ટ્રેન્ડ્સ, શીટ્સ વગેરે દેખાડે છે. વધુ ડિસ્પ્લેના વિકલ્પો માટે પોપ-અપ મેનુને ખોલો અને સ્ટાઇલ માટે સ્ક્રોલ કરીને સ્ટ્રક્ચર્સ પસંદ કરો. અહીં આપણે પ્રોટીનના સેકેન્ડરી સ્ટ્રક્ચરને ડિસ્પ્લે કરવા માટે બીજા ઘણા વિકલ્પો દેખાય છે. ઉદાહરણ તરીકે સ્ટ્રેન્ડ્સ વિકલ્પ પર ક્લિક કરો. હવે પેનલ પ્રોટીન સ્ટ્રેન્ડ્સના જેમ દેખાય છે. ડિસ્પ્લેનો રંગ બદલવા માટે પોપ-અપ મેનુ ખોલો. કલર માટે સ્ક્રોલ કરીને એટમ્સ પસંદ કરો અને બ્લૂ વિકલ્પ પર ક્લિક કરો. પેનલ પર થતા રંગના ફેરફારનું અવલોકન કરો. સ્ટ્રક્ચરને ફરી બોલ એન્ડ સ્ટિક્સમાં પાછું રૂપાંતર કરવા માટે પોપ-અપ મેનુ ખોલો. સ્ટાઇલ પસંદ કરો અને પછી સ્કીમ અને બોલ એન્ડ સ્ટિક્સ વિકલ્પ પર ક્લિક કરો. આપણે પ્રોટીન મોડેલમાં હાઇડ્રોજન બોન્ડ્સ અને ડાઇસલ્ફાઇડ બોન્ડ્સ હાઇલાઇટ પણ કરી શકીએ છીએ. હાઇડ્રોજન બોન્ડ્સ ને ડિસ્પ્લે કરવા માટે પોપ-અપ મેનુ ખોલો. સ્ટાઇલ માટે સ્ક્રોલ કરો અને પછી હાઇડ્રોજન બોન્ડ્સ વિકલ્પ પસંદ કરો. પોપ-અપ મેનુમાં હાઇડ્રોજન બોન્ડ્સ વિકલ્પ ઘણા ફીચર ધરાવે છે, જેમ કે કેલ્ક્યુલેટ, સેટ હાઇડ્રોજન બોન્ડ્સ સાઇડ ચેઇન, સેટ હાઇડ્રોજન બોન્ડ્સ ઇન ધ બેકબોન અને બોન્ડ્સની જાડાઈ બદલવા માટે પણ વિકલ્પ ધરાવે છે. મોડેલમાં હાઇડ્રોજન બોન્ડ્સ દેખાડવા માટે કેલ્ક્યુલેટ વિકલ્પ પર ક્લિક કરો. હાઇડ્રોજન બોન્ડ્સ સફેદ અને લાલ લાંબા ડેશના જેવું દેખાય છે. હાઇડ્રોજન બોન્ડ્સની જાડાઈ બદલવા માટે પોપ-અપ મેનુમાંથી 0.10A વિકલ્પ પર ક્લિક કરો. હવે પેનલ પર આપણે જાડા હાઇડ્રોજન બોન્ડ્સ ફરી જોઈ શકીએ છીએ. આપણે હાઇડ્રોજન બોન્ડ્સના રંગો પણ બદલી શકીએ છીએ. પોપ-અપ મેનુમાં સ્ક્રોલ કરી કલર અને હાઇડ્રોજન બોન્ડ્સ પસંદ કરી ઓરેન્જ વિકલ્પ પસંદ કરો. પેનલ પર આપણી પાસે ઘણા બધા હાઇડ્રોજન બોન્ડ્સ નારંગી રંગમાં છે. ડાઇસલ્ફાઇડ બોન્ડ્સ અને સલ્ફર પરમાણુ મોડેલમાં પીળા રંગમાં દેખાય છે. ડાઇસલ્ફાઇડ બોન્ડમાં સુધાર કરવા માટે પોપ-અપ મેનુમાં ડાઇસલ્ફાઇડ બોન્ડ્સ વિકલ્પને ખોલો. એવા ફીચર પર ક્લિક કરો જેને તમે બદલવા ઈચ્છતા હોય, જેમ કે માપ અને રંગ વગેરે. તે જ પ્રકારે વિવિધ એન્ઝાઇમ્સ ની ફાઈલોને .pdb ફોર્મેટમાં ખોલવાનો પ્રયત્ન કરો અને 3D સ્ટ્રક્ચરમાં તેને જુઓ. ચાલો સારાંશ લઈએ. આ ટ્યુટોરીયલમાં આપણે શીખ્યા પ્રોટીન ડેટા બેંક,
3 પ્રોટીન સ્ટ્રક્ચર લોડ કરતા .pdb ડેટાબેઝથી pdb ફાઇલ્સ ડાઉનલોડ કરતા pdb કોડ વાપરીને ઇન્સ્યુલિનના 3D સ્ટ્રક્ચરને જોતા પાણીના પરમાણુ વગર પ્રોટીન સ્ટ્રક્ચરને જોતા સેકન્ડરી સ્ટ્રક્ચર વિવિધ ફોર્મેટ્સમાં બતાવવા હાઇડ્રોજન બોન્ડ્સ અને ડાઇસલ્ફાઇડ બોન્ડ્સ ને હાઇલાઇટ કરતા અહીં તમારા માટે એક અસાઇનમેન્ટ છે pdb ડેટાબેઝ પરથી હ્યુમન હિમોગ્લોબિનની .pdb ફાઇલ ડાઉનલોડ કરો કાર્ટૂન ડિસ્પ્લેમાં સેકન્ડરી સ્ટ્રક્ચર બતાવો પ્રોટીનના પોર્ફિરિન યુનિટને હાઇલાઇટ કરો pdb કોડ માટે આપેલ લિંકનો સંદર્ભ લો આપેલ લિંક પર ઉપલબ્ધ વિડિયો નિહાળો તે સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ માટે સારાંશ આપે છે જો તમારી પાસે સારી બેન્ડવિડ્થ ન હોય તો તમે વિડિયો ડાઉનલોડ કરી જોઈ શકો છો સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ ટીમ સ્પોકન ટ્યુટોરિયલના ઉપયોગથી વર્કશોપનું આયોજન કરે છે જેઓ ઓનલાઈન પરીક્ષા પાસ કરે છે તેઓને પ્રમાણપત્રો આપે છે વધુ વિગતો માટે contact@spoken-tutorial.org પર સંપર્ક કરો સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ એ ટોક ટુ અ ટીચર પ્રોજેક્ટનો એક ભાગ છે જેને આઈસીટી એમએચઆરડી ભારત સરકાર મારફતે શિક્ષણ પર નેશનલ મિશન દ્વારા આધાર અપાયેલ છે આ મિશન પર વધુ માહિતી આપેલ લિંક પર ઉપલબ્ધ છે spoken-tutorial.org/nmeict-intro આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું જોડાવા બદ્દલ આભાર